હેલો ફ્રેન્ડ્સ, આજે મારી પાસે બપોરના ભાત બચેલા છે તો એમાંથી આપણે એક રેસીપી બનાવવાના છીએ જે ભાતના મુઠિયા ઢોકળા છે. તો એના માટે સામગ્રી રેડી છે. 1 વાટકો બપોરના ભાત, 1 નાની વાટકી ચણાનો લોટ, 1 વાટકો બાજરાનો લોટ, 1 વાટકો ઘઉંનો લોટ, છીણેલું ગાજર, 2 ગાજર લીધેલા હતા, 3 મીડિયમ સાઇઝની ડુંગળી, 1 મીડિયમ સાઇઝનું ટમેટું અને બધા મસાલા લઈ લીધા છે. મીઠું, લાલ મરચું પાવડર, હળદર અને વઘાર માટે રાઈ, જીરું, મીઠા લીમડાના પાન અને 2 લીલા મરચાં લીધેલા છે. તો હવે આપણે લોટ તૈયાર કરી લઈશું. સૌપ્રથમ ભાત લઈ લીધા છે. હવે એમાં ઘઉંનો લોટ એડ કરીશું. લોટનું પ્રમાણ અહીંયા ભાત જે વાટકો લીધો હતો એ જ વાટકા જેટલા માપથી લેવાનો છે. ત્યારબાદ બાજરાનો લોટ એડ કર્યો છે. ત્યારબાદ હવે તેમાં નાની વાટકી ચણાનો લોટ એડ કરી દઈશું. ત્યાર પછી હવે તેમાં ટમેટાં, ડુંગળી અને ગાજર જે છીણેલું હતું, કટ કરેલા હતા એ એડ કરી દઈશું. ત્યાર પછી હવે તેમાં ચપટી હળદર એડ કરી દઈએ. હવે પછી લાલ મરચું પાવડર એડ કરીએ. 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું. ત્યારબાદ હવે તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈએ. આ બધા મસાલા અને શાકભાજી એડ કર્યા પછી હવે તેને બરાબર હાથની મદદ વડે મિક્સ કરી લેશું. અહીં મેં અત્યારે પાણીનો ઉપયોગ કર્યો નથી લોટ બાંધવા માટે. જો જરૂર પડશે તો આપણે પાણી એડ કરીશું. હવે મને આમાં પાણીની જરૂર લાગે છે એટલે હું અડધો વાટકો પાણી લઈ લઈશ. જે ભાતને લોટને જે વાટકાથી લીધા હતા એ જ વાટકાને અડધા વાટકા જેટલું પાણી લેવાનું છે. પાણીનું પ્રમાણ અહીં ખૂબ ઓછું રાખવાનું છે કારણ કે લોટ ઢીલો થઈ જાય તો ઢોકળા બરાબર નહીં બને. આ રીતે બધું મિક્સ કરી બરાબર લોટ તૈયાર કરી લીધો છે. તો આ રીતે ગોળ રોલ અથવા તો મુઠિયા વડે એવો લોટ આપણે બાંધી લેવાનો છે. તો આપણો લોટ અહીં તૈયાર થઈ ગયો છે. તો હવે એને હું નાના નાના મુઠિયા કે રોલ વાળી લઈશ અને ઢોકળિયામાં મેં પહેલેથી જ પાણી ઉકળવા મૂકી દીધું હતું. તો હવે એના મુઠિયા કે રોલ વાળી અને ઢોકળિયામાં હું મૂકી દઈશ વરાળે બાફવા માટે. તો તમે જોઈ શકો છો આ રીતે રોલ વડે એવો લોટ રાખવાનો છે. આ રીતે રોલ વાળી અને હવે હું ઢોકળિયામાં ઢોકળા બાફવા માટે મૂકી દઈશ. મુઠિયા કે ઢોકળાના રોલ જે વાળો એ મીડિયમ રાખવાના છે, બહુ જાડા રાખવાના નથી, જેથી ફટાફટ અને બરાબર બફાઈ જાય. તો અહીં મેં બધા ઢોકળા તૈયાર કરી લીધા છે. હવે એને 20 થી 25 મિનિટ માટે વરાળમાં બાફવા મૂકી દઈશું. ઢોકળા બાફતી વખતે ગેસની ફ્લેમને ફૂલ જ રાખવાની છે, જેથી વરાળ સરસ મળી રહે અને ઢોકળા સરસ પાકી જાય. તો 20 થી 25 મિનિટ જેવું થઈ ગયું છે. હવે ખોલી અને જોઈ લઈશું ઢોકળા બરાબર થઈ ગયા છે કે નહીં. તો ઢોકળા બરાબર પાકી ગયા છે કે નહીં એ ચપ્પુની મદદ વડે જોઈ લઈએ. આ રીતે ચપ્પુને ઢોકળામાં પ્રેસ કરી દેવાનું છે અને જો ચપ્પુ ચોખ્ખું આવે તો આપણા ઢોકળા સરસ ચડી ગયા છે, બફાઈ ગયા છે. તો મેં ઢોકળાને
2 મિનિટ માટે ઠંડા પડવા દીધા હતા અને હવે એને હું એક વાસણમાં કાઢી લઈશ. આ રીતે બધા ઢોકળા હું બહાર કાઢી લઈશ અને મીડિયમ સાઇઝના ગોળ આકારમાં કટ કરી લીધા છે. આ રીતે કટ કર્યા પછી હવે આપણે તેનો વઘાર કરી લઈશું. વઘાર કર્યા પહેલાં મેં અહીં 1 ચમચી ધાણા જીરું પાવડર કટ કરેલા ઢોકળામાં છાંટી દીધું છે અને અડધી ચમચી જેટલું મરચું પાવડર પણ એડ કર્યું છે. તો હવે આપણે ઢોકળાનો વઘાર કરી લઈશું. તો એના માટે મેં એક વઘારિયામાં 1 થી 1.5 ચમચા જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે એમાં 1 ચમચી રાઈ એડ કરીએ. ત્યારબાદ અડધી ચમચી જીરું એડ કરીએ. હવે પછી તેમાં 7 થી 8 મીઠા લીમડાના પાન એડ કરી દીધા છે અને જે સમારેલા મરચાં હતા એનો પણ વઘાર કરી લીધો છે. વઘાર સમયે ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે જેથી કરી વઘાર આપણો બળી ના જાય. તો હવે આ વઘાર આપણે ઢોકળા પર એડ કરી દઈશું. આ રીતે વઘાર કરશો તો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે ઢોકળાનો. વઘાર એડ કર્યા બાદ હવે બધું આપણે બરાબર મિક્સ કરી લઈએ વઘાર અને ઢોકળાને, જેથી કરી વઘારની સ્મેલ સરસ ઢોકળામાં આવી જાય. તમારે આમાં સફેદ તલ ઉમેરવા હોય તો એ પણ ઉમેરી શકો છો. મેં અહીં સ્કીપ કર્યા છે. ભાતના આ ઢોકળા ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને એકદમ સરસ પોચા પણ બને છે. જો મારી આ રેસીપી ગમી હોય તો એક વખત જરૂરથી ટ્રાય કરજો. તો અહીં આપણો વઘાર સરસ ઢોકળા સાથે મિક્સ થઈ ગયો છે. હવે લાસ્ટમાં આપણે ઝીણી સમારેલી કોથમીર એડ કરી દઈશું. તો તૈયાર છે આપણા ભાત અને ગાજરના મુઠિયા ઢોકળા. તો ગરમ ગરમ ઢોકળા હવે આપણે ટોમેટો કેચઅપ અને સિંગ તેલ સાથે સર્વ કરીશું. તો મારી આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો જેથી મારી નવી નવી રેસીપી તમને મળતી રહે. થેન્ક યુ.